Hello students, welcome back to the virtual class. In OCM we are dealing with chapter number 4 and that is the chapter of the organizing, right? The management activity, the second management activity after planning. In that up to now we have understood about the different types of the organization, the meaning of the organization and all. And in the last session we understood about the linear organization. That means the linear structure of the organizing activities. In that, we understood that the authority is given in the straight line and that's why it is known as the linear organization. And as this organization structure was used in the army for such a long time, that's why it is also known as the army organization structure. Now, today we are going to understand the second type of the organization and that is the functional organization. અત્યાર સુધીમાં આપણે જે લિનિયર ઓર્ગેનાઇઝેશન શીખી ગયા એની અંદર એક વસ્તુ આપણે ખાસ જોઈ કે મેક્સિમમ સ્ટ્રેસ છે એ વર્કને નહીં પણ ડિપાર્ટમેન્ટને આપવામાં આવતું હતું, રાઈટ? ફંક્શનના આધારે નહીં, ડિપાર્ટમેન્ટના આધારે ઓર્ગેનાઇઝિંગ સ્ટ્રક્ચર તૈયાર થતું હતું. તો એને કારણે શું થાય કે એક જ ડિપાર્ટમેન્ટના એક જ એમ્પ્લોયીએ બહુ બધા અલગ અલગ ફંક્શન્સ ફોલો કરવા પડે, રાઈટ? સે ફોર એક્ઝામ્પલ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટમાં જો ક્લર્ક હોય બરાબર અથવા તો એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર હશે તો એને શું કરવું પડશે? તો એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટની અંદર કોઈ ક્લર્ક હોય તો એને પોતે એડમિનિસ્ટ્રેટિવ વસ્તુઓ માટે જરૂર પડતી વસ્તુઓનું પરચેસ પણ કરવું પડતું હશે, રાઈટ? પછી એક્સ્ટ્રા જે વસ્તુ હોય તો એનું સેલ્સ પણ કરવું પડતું હશે, એને એકાઉન્ટ્સ પણ મેન્ટેન કરવાના, રેકોર્ડ્સ પણ મેન્ટેન કરવાના. નાઉ ઈચ એન્ડ એવરી પર્સન ઇઝ નોટ એબલ ટુ ડુ ધ ઓલ જોબ્સ, રાઈટ? દરેક માણસ દરેક પ્રકારની જોબ કરી જ શકે જરૂરી નથી. નોટ ઓલ ધ એમ્પ્લોઈઝ આર ધ મલ્ટીટાસ્કિંગ પીપલ, રાઈટ? તો લોકો મલ્ટીપલ ટાસ્ક નથી કરી શકતા. સો એટ ધેટ ટાઈમ ધ વર્ક ઇઝ બીંગ કોમ્પ્રોમાઇઝડ. ત્યારે તમારું જે એક્શન્સ જે લેવાના છે, તમારા જે ફંક્શન્સ છે એ બધા જ ફંક્શન્સ કોમ્પ્રોમાઇઝ થતા જોવા મળે છે, રાઈટ? એન્ડ ધેટ ઇઝ વન ઓફ ધ બિગેસ્ટ ડ્રોબેક ઓફ ધ લિનિયર ઓર્ગેનાઇઝેશન કે મેક્સિમમ સ્ટ્રેસ ડિપાર્ટમેન્ટને આપે છે, રાઈટ? અને ફંક્શનને એટલું ઇમ્પોર્ટન્સ અપાતું નથી કે જેને કારણે ધેર આર ધ ચાન્સીસ કે દરેક વ્યક્તિ ઉપર અલગ અલગ રિસ્પોન્સિબિલિટીઝ આવે અને એક કરતાં વધારે રિસ્પોન્સિબિલિટીઝ આવે એન્ડ ધે વિલ હેવ ટુ ફેસ ધ મેક્સિમમ સ્ટ્રેસ ઓફ વર્ક એન્ડ ધે કેન લૂઝ સમટાઇમ્સ ધ ચાર્મ ઓફ ધ વર્ક ટુ. તો એ જે લિમિટેશન છે, લિમિટેશનને ક્રોસ કરવા માટે અનધર organizational structure was found out and that is known as the functional organization કે જેની અંદર અલગ અલગ ફંક્શનના આધારે સ્પેશિયલાઇઝ લોકોને અપોઇન્ટ કરવામાં આવે છે અને વર્કના આધારે ફંક્શન્સના આધારે ઓથોરિટીઝ ડિવાઇડ કરવામાં આવશે, રાઈટ? પહેલામાં કેવું થતું હતું કે પરચેસ છે તો પરચેસ ડિપાર્ટમેન્ટમાં પણ આવશે કારણ કે રો મટીરિયલ જોઈએ છે, એડમિન ડિપાર્ટમેન્ટમાં પણ આવશે, એકાઉન્ટ્સ ઓફિસમાં પણ આવશે, એચઆરમાં પણ આવશે. સો દરેક ડિપાર્ટમેન્ટ પોતપોતાની જરૂરિયાતની જે વસ્તુઓ છે પરચેસ કરતા હશે, બરાબર? સેમ વે જો આપણે વાત કરીએ બરાબર કે ભાઈ એકાઉન્ટન્સીની, તો દરેક ડિપાર્ટમેન્ટે પોતાના એકાઉન્ટ્સ તો મેન્ટેન કરવા જ પડશે. મેઇન એકાઉન્ટિંગ ડિપાર્ટમેન્ટ છે એ તો ચલો આખી કંપનીનું એકાઉન્ટ્સ રાખશે, બટ દરેક ડિપાર્ટમેન્ટે પોતાના ઇન્કમ અને એક્સપેન્ડિચર્સના એકાઉન્ટ્સ તો મેન્ટેન કરવાના આવશે. Right, so that was being one of the biggest drawback. So over here in the functional organization, each and every function is assigned to the specialized person. એક એવો પર્સન હોય છે કે જે આ બધા જ વર્ક કરી શકે, બરાબર? અને ફંક્શનના આધારે એક પ્રોફેશનલ પર્સનને અપોઇન્ટ કરવામાં આવશે અને એ પર્સન કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ એમ્પ્લોઈઝ ઉપર એ જ ફંક્શન ફોલો કરશે, રાઈટ? સે ફોર એક્ઝામ્પલ સમવન ઇઝ ધેર to take care of the purchase, then he is going to make the purchase of raw material, he is going to make the purchase of the stationaries, he is going to make the purchase of the vehicle if it is required in the future, right? કોઈ એક માણસ છે કે જેને એકાઉન્ટિંગ જ આપ્યું છે તો દરેક ડિપાર્ટમેન્ટના દરેક ટ્રાન્ઝેક્શન માટે એકાઉન્ટિંગ એ એક સ્પેશિયલાઇઝ પર્સન જ કરશે. સો અહીંયા જો આપણે ફંક્શનલ ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો વર્ક જે છે એ ફંક્શન્સના આધારે ડિસ્ટ્રીબ્યુટ થયું હશે, રાઈટ? On the base of the different functions, the work will be divided. તો કઈ રીતના ડિપાર્ટમેન્ટ વર્ક કરશે એ જરા આપણે સમજીએ. તો એ સમજવા માટે સૌથી પહેલા આપણે સમજવું પડશે એનું સ્ટ્રક્ચર એન્ડ ધેટ ઇઝ એટ ફર્સ્ટ CEO is the top of the person, is the top of line. ચીફ ઓફિસર જે છે, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર હોય કે ચીફ ઓફિસર હોય એ મેઇન પર્સન બનશે કે જેના હાથમાં બધી જ ઓથોરિટી સેન્ટ્રલાઇઝ હશે. હવે એમાં અલગ અલગ ફંક્શન્સ દરેક કંપનીના દરેક ઓર્ગેનાઇઝેશનના ડિફરન્ટ ફંક્શન્સ હોઈ શકે છે. અહીંયા આપણે એક સ્મોલ એક્ઝામ્પલ લીધું છે જેમાં બે ડિપાર્ટમેન્ટ છે, એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ અને ફેક્ટરી ડિપાર્ટમેન્ટ, બરાબર? પણ ઘણી જગ્યાએ આવી રીતના અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ હોય છે. હવે દરેક ડિપાર્ટમેન્ટની નીચેના ઓફિસર્સ હશે
સે ફોર એક્ઝામ્પલ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ છે તો એમાં એક ડિપાર્ટમેન્ટ એવું હશે જેમાં ઇન્ફોર્મેશન અને પબ્લિક રિલેશન્સના ઓફિસર હોય, રાઈટ? તો ઇન્ફોર્મેશન અને પબ્લિક રિલેશન્સ ઓફિસર છે તો કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જ્યાં પણ ઇન્ફોર્મેશનની જરૂર હશે તો પણ અહીંયાથી ડિવાઈડ થશે, અને કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર જ્યાં પણ પબ્લિક રિલેશન્સની જરૂર હોય એટલે કે કોઈ પણ મેન્ટેનન્સ હોય, રિલેશન મેન્ટેનન્સ હોય તો એ અહીંયાથી થશે. સેમ વે બીજું આવશે ડિસિપ્લિન ઓફિસર. ડિસિપ્લિન ઓફિસર કે જે દરેક એમ્પ્લોઈઝને ડિસિપ્લિનમાં ઢાળશે, બરાબર, એક પ્રોપર ડિસિપ્લિન ફોલો કરાવશે. તો એ ડિસિપ્લિન ઓફિસર હોય તો એ પોતાનું ડિપાર્ટમેન્ટ જ નહીં, ઇન્ફોર્મેશન ને પીઆર ડિપાર્ટમેન્ટ, એકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટ, ગાઈડન્સ ઓફિસ, બરાબર, પછી ગ્રુપ ઓફિસર હોય, ટાઈમ ઓફિસર હોય, ક્યુસી ઓફિસર હોય, મેન્ટેનન્સ એન્જિનિયર હોય, બરાબર, એની નીચે આવતા જેટલા પણ એમ્પ્લોઈઝ ને વર્કર્સ છે, બરાબર, એ દરેકને એ ડિસિપ્લિન ફોલો કરાવશે, બરાબર. પછી આવશે એકાઉન્ટ્સ ઓફિસર. તો એકાઉન્ટ્સ ઓફિસર જે છે તો એ માત્ર એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટની પણ ફેક્ટરી ડિપાર્ટમેન્ટ્સમાં પણ દરેક વર્કર્સ અને એમ્પ્લોઈઝના એકાઉન્ટ્સ રાખશે, રાઈટ? એના પછી આવશે ગાઈડન્સ ઓફિસર કે જ્યાં જે ગાઈડન્સની જરૂર હોય તો ગાઈડન્સ આપવા માટે આ ઓફિસર પાસેથી જ તમને ઇન્ફોર્મેશન મળે. દેન ધ ગ્રુપ ઓફિસર કે ડિફરન્ટ ગ્રુપ્સ છે, બરાબર, અલગ અલગ ગ્રુપ્સના જો ઓફિસર્સ હોય, બરાબર, તો એને રિલેટેડ કામ, કાંઈ પણ ગ્રુપને રિલેટેડ કામ હશે તો તમારે અહીંયા જ જવાનું છે. દેન ટાઈમ ઓફિસર કે ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતના થશે, પછી એ ટાઈમ ઓફ ધ વર્કર્સ હોય, ટાઈમ ઓફ ધ ફેક્ટરી રનિંગ હોય, ટાઈમ ઓફ ધ પ્રોડક્શન હોય, કે પછી ટાઈમ ઓફ ધ સેલ્સ હોય, કે પછી ડિફરન્ટ ટાઈમ લિમિટ્સ હોય, whatever it is, when it is related to the time management, that will be done from the time officer only, right? ચાહે એ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટના એમ્પ્લોઈઝ હોય કે ચાહે ફેક્ટરી ડિપાર્ટમેન્ટના વર્કર્સ હોય, બટ એ દરેકનું ટાઈમ મેનેજમેન્ટ અહીંયાથી થશે. દેન QC means the quality control. Quality control officer. હવે તમારું વર્ક એમ્પ્લોઈઝ નું કેટલું ક્વોલિટી વાળું છે, જો એડમિનિસ્ટ્રેટિવ વર્ક હોય તો, કે પછી વર્કર્સ કે જે હાર્ડ વર્ક કરે છે એનું વર્ક કેટલું ક્વોલિટી વાળું છે, પ્રોડક્ટની ક્વોલિટી કેવી હશે, એ દરેક બાબતનું ધ્યાન QC એટલે કે ક્વોલિટી કંટ્રોલ ઓફિસર જ જણાવશે. એન્ડ the last is the maintenance engineer. Maintenance engineer એટલે કે person who is going to maintain each and every system of the organization when it is required, right? અને maintenance engineer છે વર્કર્સ ને રિલેટેડ પ્રોબ્લેમ હોય કે એમ્પ્લોઈઝ ને રિલેટેડ, જ્યાં એને પીસી ની કે જ્યાં એને ઓફિસ ની કે જ્યાં પછી એને મશીનરીઝ ની કોઈ પણ મેન્ટેનન્સ ની જરૂર હશે તો અહીંયાથી થશે. તો એનો સિમ્પલ ડાયાગ્રામ બને છે, રાઈટ? હવે ઇન્ફોર્મેશન અને પીઆર ઓફિસર છે એની ઓથોરિટી અહીંયા પણ આવશે અને અહીંયા પણ આવવાની છે. સેમ વે ડિસિપ્લિન ઓફિસર છે તો એની ઓથોરિટી અહીંયા પણ આવશે અને અહીંયા પણ આવશે, રાઈટ? પછી એકાઉન્ટ્સ ઓફિસર છે તો એની ઓથોરિટી પણ અહીંયા પણ આવશે અને અહીંયા પણ જશે. સેમ વે ગાઈડન્સ ઓફિસર છે તો એ એમ્પ્લોઈઝ ઉપર પણ વર્ક કરશે અને વર્કર્સ ઉપર પણ વર્ક કરશે. તો આ થયું એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ. હવે આવે છે ફેક્ટરી ડિપાર્ટમેન્ટ. તો ફેક્ટરી ડિપાર્ટમેન્ટની અંદર મેન્ટેનન્સ એન્જિનિયર છે તો વર્કર્સ માટેનું પણ મેન્ટેનન્સ જોશે અને સાથે એમ્પ્લોઈઝ માટેનું પણ મેન્ટેનન્સ જોઈશે. QC ઓફિસર છે ક્વોલિટી કંટ્રોલ, તો એ અહીંયા પણ મેન્ટેનન્સ જોશે અને અહીંયા પણ મેન્ટેનન્સ જોશે. સેમ વે ટાઈમ ઓફિસર છે તો અહીંયા પણ ટાઈમ મેનેજ કરશે, સાથે અહીંયા પણ ટાઈમ મેનેજ કરશે, અને ગ્રુપ ઓફિસર છે તો એ અહીંયા પણ એના પોતાના ગ્રુપ જોશે અને સેમ વે એ અહીંયા પણ પોતાના ગ્રુપ જોશે. થોડું મેટ્રિક્સ ટાઈપ છે ને, થોડું આમ એક નેટવર્ક હોય, બરાબર, એ રીતનું આખું સ્ટ્રક્ચર ક્લિયર થશે. આ સ્ટ્રક્ચરનો મેઇન બેનિફિટ એ છે કે દરેક ડિપાર્ટમેન્ટની નીચે એના સ્પેશિયલાઇઝ્ડ ઓફિસર હોય, દરેક ઓફિસરને પ્રોપર ફંક્શન, એક પ્રોપર ટાસ્ક અપાઈ ગયું હોય. હવે એ ટાસ્કના બેઝ ઉપર એ લોકો એમ્પ્લોઈઝ અને વર્કર્સ ઉપર કામ કરે છે. જરૂરી નથી કે વર્કર્સ છે એ ફેક્ટરીની માં જ આવે, બરાબર, અને એમ્પ્લોઈઝ છે એડમિનિસ્ટ્રેટિવમાં જ આવે, તો બંને ડિપાર્ટમેન્ટ અલગ છે. જે ઓફિસરને જ્યાં જેની જરૂર લાગશે એ પ્રમાણે પોતે ગાઈડન્સ આપશે અને એ પ્રમાણેની ઓથોરિટી આપેલી હશે, બરાબર. એટલે કે એ પ્રમાણે એ જે તે ઓફિસર છે એ જે તે પર્સન કે જે તે ડિપાર્ટમેન્ટમાં એક્શન લઈ શકે છે. હી ઇઝ ગિવન ધ ઓથોરિટી ટુ ડુ સો, બરાબર. હવે ડિસિપ્લિન ઓફિસર છે એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટમાં આવે છે પણ કોઈ વર્કર ડિસિપ્લિનમાં નથી, તો એ વર્કરની સાથે જે કાંઈ પણ એક્શન લેવી છે ડિસિપ્લિન ઓફિસર આરામથી લઈ શકે છે, રાઈટ? એટલે કે અલગ અલગ ફંક્શન્સ, અલગ અલગ ડિપાર્ટમેન્ટ અને અલગ અલગ ઓફિસર્સને આપેલા હોય અને એ ઓફિસર્સ અને એ ડિપાર્ટમેન્ટનો કંટ્રોલ જેટલા પણ લોકો છે એ દરેક લોકો ઉપર હોય છે, રાઈટ? તો બેસિક સ્ટ્રક્ચર કેવું છે જોઈ લીધું આપણે. ચીફ ઓફિસર છે, ચીફ ઓફિસરની નીચે એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ ને ફેક્ટરી ડિપાર્ટમેન્ટ આવશે. એડમિન ડિપાર્ટમેન્ટમાં માની લો કે ઇન્ફોર્મેશન અને પબ્લિક રિલેશન્સ ઓફિસર આવે.
ડિસિપ્લિન ઓફિસર આવે, એકાઉન્ટ્સ ઓફિસર આવે, ગાઈડન્સ ઓફિસર આવે અને એની નીચે વર્ક કરનારા બધા એમ્પ્લોઈઝ કહેવાય છે. સેમ વે અહીંયા ફેક્ટરી ડિપાર્ટમેન્ટ છે તો ફેક્ટરી ડિપાર્ટમેન્ટમાં ગ્રુપ ઓફિસર આવે, ટાઈમ ઓફિસર આવે, ક્વોલિટી કંટ્રોલ આવે, મેન્ટેનન્સ એન્જિનિયર આવે અને એની નીચે વર્કર્સ હોય. પણ જેટલા પણ ઓફિસર્સ છે એ દરેક ઓફિસર્સની ઓથોરિટી દરેક એમ્પ્લોયી ઉપર પણ છે અને દરેક વર્કર્સ ઉપર પણ છે. તો અહીંયા મેઇન ઇમ્પોર્ટન્સ અલગ અલગ ફંક્શન્સને આપ્યું છે ડિપાર્ટમેન્ટને નહીં, અમુક લોકોને નહીં, પણ જે કોઈ વર્ક થવું જોઈએ, જે એક્ટિવિટી ફોલો થવી જોઈએ એને પ્રોપર ઇમ્પોર્ટન્સ આપ્યું હોવાથી ધીસ ઇઝ નોન એઝ ધ functional organization, right? So that was the topic of the day, guys. I hope you guys are quite clear with this concept. Now I am here to end my session, and in tomorrow's session we are going to understand one new type of the organization. Till then it's time to ask for your leave. So goodbye, take care, have a nice time, stay home, stay safe, keep making notes. Thank you.